ફ્રેન્ડ્સ મારું નામ ઉર્વી છે અને હું લાસ્ટ 1 યરથી અહીંયા આવું છું. બસ 1 યર જસ્ટ કમ્પ્લીટ થવાનું છે અને હા નેક્સ્ટ યર બી SFWમાં હું 110% મારી જે મેમ્બરશીપ છે રિન્યુઅલ કરાવીશ બીકોઝ ઓફ ફિટનેસ વિથ ફન. એમ તો અહીંયા એટલી મજા આવે છે ને કે તમે વાત જ જવા દો બીકોઝ અહીંયાના ટ્રેનર્સ બી એટલા વેલ ટ્રેન છે, બધા મેન્ટેન સારું કરી રહ્યા અને સ્ટાફ બી બહુ પોલાઇટ છે. જીમ જેવું કંઈ લાગતું જ નથી, લાઈક અ ફેમિલી કે હા જસ ક્યારે બી. આ જીમની ખાસિયત છે કે બધા ફેસ્ટિવલ અહીંયા સેલિબ્રેટ થાય છે. લાઈક અમે ઘરે 4 જણાની ફેમિલી છે, અમે લોકો 4 મેમ્બર છે, બટ એવું અહીંયાની અહીંયા તો અમે કેટલા બધા 100+ હસવું તો એટલું લાગે જ નહીં કે ફેમિલી નથી, બીકોઝ આ બધા ફેમિલી જેવું જ લાગે છે અને બહુ મજા આવે છે. એન્ડ સેકન્ડ થિંગ આ જીમ માટે કે અહીંયા એક ન્યૂ કોન્સેપ્ટ સ્ટાર્ટ થયો છે, જીમ વિથ લાઇબ્રેરી. પહેલાં તો લાઈક મને વિચાર આવ્યા કે શું છે લાઈક જીમ વિથ લાઇબ્રેરી, બધા મ્યુઝિકનો અવાજ આવતો હોય, મશીન્સ એન્ડ ઓલ લાઈક બધાનો અવાજ આવતો હોય. બટ લાઈક જસ્ટ મેં પહેલી વાર જેમ ટ્રાય કર્યું કે લેટ્સ ટ્રાય એટલીસ્ટ 5 to 10 મિનિટ સ્પેન્ડ વિથ લાઇબ્રેરી. સો મેં જ્યારે ટ્રાય કર્યું વાંચવાનું જસ્ટ 5 મિનિટ્સ માટે, તો 15 થી 20 મિનિટ ક્યાં જતી રહી મને ખબર જ ન પડી. મ્યુઝિક બી વાગે છે, ડમ્બેલ્સના બી અવાજ આવે છે, મશીન્સના બી. સો ગાઈસ તમે બી ટ્રાય કરો, બહુ સારો કોન્સેપ્ટ છે અને બહુ જ મજા આવે છે. અહીંયા જીમ જેવું લાગતું જ નથી, ફેમિલી જ છે. ઘણાને જીમ આવવા માટે લાઈક કંટાળો આવતો હોય, આળસ આવતી હોય, બટ જીમના ટાઈમે હું પ્રોપર પહોંચી જાય એટલે કંટાળો જતો જ રહે છે અને માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય છે. થેન્ક યુ.